భువన భువన పవనీమతి గమనే నమత కృష్ణ తూర్య ప్రియా అనంత గుణభూషిత శివ విరం చిరేవస్తు ఘనాఘన నిభి సదా ధ్రువ మమాస్తు తవ సాన్నిధ్యోతి సూర్య సూక్తే సదా హరే వల్లభాధీశ్వరి. આજે આપણો ધર્મ વૈષ્ણવ ખરો, પણ આપણે પોતે કેટલું જાણીએ છીએ તો આપણા બાળકો ક્યાંથી જાણતા હોય. દિવસે દિવસે સમયનું એવું પરિવર્તન થતું જાય છે કે ધર્મ એક કિલ્લા ચાલુ થઈ ગયો છે. જરાક એની થોડો કામકાજની સાથે પાળવું હોય એટલું પાળીએ ને તરત આપણે છૂટા પડી જઈએ છીએ. આપણને બહુ હવે આપણા ધર્મ વિશે, જે ધર્મમાં આપણે જન્મા છીએ, જે આપણે જન્મથી પાળીએ છીએ, બ્રહ્મ સમાન લઈએ છીએ, પણ વૈષ્ણવ ધર્મ શું છે એનો ખ્યાલ ભલે આપને મઠું લાગે, આપણને બોલો નથી, ખુદ મને બોલું નથી. આ બાળકોને પ્રશ્ન પૂછશે કેમ જવાબ આપશે એ મને નવાઈ લાગે છે. કારણ કે આજે બાળકો પણ એની રમત ગમત બદલી ગઈ છે. વોટ્સઅપ, વિડીયો કોન્ફરન્સ, રમત ગમત, અનેક ફિલ્મો એવા માધ્યમોમાં આજે એવા ગુંચવાઈ ગયા છે કે એને ધર્મ વિશે તો ક્યાંથી ખ્યાલ હોય. અરે બાળકો તો શું, એના મા બાપોને પણ ધર્મ વિશે બહુ ખ્યાલ નથી. કારણ કે આખું કોન્વેન્ટ કલ્ચર ફેરવાઈ ગયું છે. મા બાપો પણ પૂરું રસી વૈષ્ણવ ધર્મ વિશે. આ સવાલો મને લાગે છે કે મને કદાચ પૂછશે, હું આ બેહીશ તો હું નહીં જવાબ આપી શકું એવી આજે સ્થિતિ આપણી છે. ભાઈ શ્રી કિશોરભાઈ તેમજ ભાઈ શ્રી જીતુભાઈ, બંને ભાઈઓ ખૂબ જ દિલથી બધાને આવકારવા વાળા. મારા ખ્યાલથી લગભગ હું 22 વર્ષથી એ લોકો સાથે જોડાયેલી છું, પણ એ જ લાગણી, એ જ પ્રેમ, એમાં ઉત્તરોત્તર વધારો, જરા પણ ઘટાડો નહીં. કે દીકરીના નણંદ છે, વેવાયેલા, એ જ લાગણી, એ જ માન. એટલે એક જ વસ્તુ કહું છું કે આજના આ કળિયુગમાં આટલા સારા સંતાનો છે તો આપણે આ પ્રસંગને સુપ્રસંગ જ કહેવો જોઈએ. અને આ બધું ત્યારે જ પોસિબલ થાય કે કોઈ દિવ્ય જીવ હોય. હંસામાળી, મારો આ સ્પેશિયલ વર્ડ. હું મારા ભાભીને એમ પૂછું કે શું કે હંસામાળી, એટલે હંસામાળી જોર માવો. ભાઈ વસંત અમારી વાઈફ છે, એ પૂજા વસંત અમારો સન છે, બ્રિજ વસંત. મારા મમ્મી દેવ દિવાળીને દિવસે એક્સપાયર થઈ ગયા, એને આજે 19 દિવસ થયા છે. અમે આજે એવો નવતર પ્રયોગ કરવા જઈ રહ્યા છીએ કે જે પૃષ્ઠીધર્મને વિશે અને પૃષ્ઠીધર્મને ડેવલપ અને પૃષ્ઠીધર્મનું બધાને જ્ઞાન થઈ શકે. અમે આજે બાલ પૃષ્ઠી ધર્મ વિશે બાલ પૃષ્ઠિ ક્વિઝ રાખી છે, જેથી બાળકોને એટલો ખ્યાલ આવે કે શ્રીકૃષ્ણ કોણ હતા, આપણો પૃષ્ઠિ ધર્મ શું છે, અને પૃષ્ઠિ ધર્મ વિશેનું બાળકોને જ્ઞાન થાય. એના માટે થઈને અમે એક આવો એક નવતર પ્રયોગ કરીએ છીએ, જે લોકોને પૃષ્ઠિ ધર્મ વિશે એને એક નવી પ્રેરણા મળે. અને એ પ્રેરણા અમે એવું ઈચ્છીએ છીએ કે આપણો એટલો બધો પૃષ્ઠિ ધર્મ વિસરવો જોઈએ કે લોકોના મનની અંદર દયા ભાવ અને બધા પ્રત્યે સદભાવ જાગે, એવી અમારી આ એક મહેચ્છા છે. અને અમે એક અને એક એવો મહત્ત્વપૂર્ણ અંજામ આપવા માગીએ છીએ કે જેથી કરીને આ નવા પ્રયોગ થાય એવા બીજા પણ બીજા ધર્મ કાર્યની અંદર અને બીજા પણ પોતાના લગ્ન પ્રસંગ કે મરણતિથીએ એક આવા નવા પ્રયોગ કરે અને ધર્મ વિશે, આપણા પૃષ્ઠિ ધર્મ વિશે પ્રચાર કરે. બસ આટલું જ હું તમને કહીશ. જય શ્રી કૃષ્ણ. હું પૂજા કિશોરભાઈ વસંત, મારા સાસુની હું નાની હોઉં. અહીંયા અમે જૂનાગઢમાં 10 વર્ષથી ડેવલપ કર્યું છે, પણ મારા સાસુનો અમને ખૂબ ને ખૂબ સહકાર મળ્યો છે, જેથી કરીને આજે અમે એની વધારેમાં વધારે અહીંયા 16મા ધામમાં અમે સાક્ષાત બ્રાહ્મણની જ્ઞાત જમાડીએ છીએ, અને તેમની પાછળ જેટલા ધર્મ કાર્યો થશે એટલા અમે કરવા તૈયાર છીએ. મારા બા હંસાબેન પ્રાગજીભાઈ વસંતનું દેવ દિવાળીના દિહાણ થઈ ગયું છે, અને એમને એમની આત્માને સુખ શાંતિ મળે એના માટે થઈને આજે અમે 16મું ધામ ઉજવીએ છીએ, જેમાં 752 બ્રાહ્મણની નાતને જમાડીએ છું, અને આપણી થોડીક આપણી પુષ્ટિ સંસ્કારને આપણું ધર્મને આગળ વધારવા માટે થોડાક એવા પગલાં લેશું કે આપણું ધર્મ આગળ આગળ વધે, અને જેથી કરીને આપણી નવી અવનવી પેઢીને વધારે ને વધારે સહકાર આપી
કરી શકો. અને બીજી વસ્તુ એ કે આપણે જે બધા અત્યારના બધા પીઢી છે એને કોઈને જ્ઞાન આ બાબતનું છે નહીં, એટલે આપણે આ વસ્તુ કરીએ અને ક્વિઝ જેવું આપણે રાખેલું છે જેનાથી આપણે પ્રશ્ન પૂછીએ અને એ લોકો જવાબ આપી શકે એવા સહેલા પણ તેમને વધારે ને વધારે જ્ઞાન મળે એટલા પૂરતું કહેવા માગું છું. જય શ્રી કૃષ્ણ.